વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલ પરિવાર ઓનલાઈન ક્લાસમાં Hey there. Subscribe to my channel and also press this bell icon. અને હવે સમજવા માટે થોડું ધ્યાન રાખો. પ્રશ્ન એવો છે કે ભૌતિક રાશિઓના પરિમાણ શું છે? ભૌતિક રાશિઓના પરિમાણ. અને પરિમાણ ઉપરથી આપણે પારિમાણિક સૂત્ર જોવાનું. શું જોવાનું છે? પારિમાણિક સૂત્ર. તમને ખરેખર ઇંગ્લિશમાં લખેલું છે ડાયમેન્શન ઓફ ફિઝિક્સ, ફિઝિકલ ક્વોન્ટિટી. શું છે? ડાયમેન્શન ઓફ ફિઝિકલ ક્વોન્ટિટી. એ ભૌતિક રાશિઓના પરિમાણની આપણે ચર્ચા કરવાની છે. આ કઈ રીતે આપણે ધ્યાનમાં લઈશું એ સમજીએ. પહેલા શું છે? જ્યારે કોઈ ભૌતિક રાશિના એકમને મૂળભૂત ભૌતિક રાશિઓના એકમના જે ઘાત વડે દર્શાવાય છે તે ઘાતાંકને ભૌતિક રાશિના પરિમાણ કહે છે. હવે છે શું સમજવું કઈ રીતે? તો થોડા પહેલા ભાગ ડિવાઈડ કરીએ. પહેલી વસ્તુ આપણે સમજી લઈએ મૂળભૂત ભૌતિક રાશિ. આપણે મૂળભૂત ભૌતિક રાશિ ભણી છે કે નથી ભણી? કેટલી હતી? 7. કેટલી હતી? 7. બરાબર. SI એકમ પદ્ધતિ ભણ્યા હતા. તો ભણ્યા હતા SI એકમ પદ્ધતિની આપણે ચર્ચા કરી હતી. એની વાત છે SI એકમ પદ્ધતિની અંદર મૂળભૂત ભૌતિક રાશિ કેટલી છે? 7 છે. કેટલી રાશિ છે? 7 મૂળભૂત ભૌતિક રાશિ છે. આપણે પહેલી ભૌતિક રાશિ પર જઈએ તો અહીંયા કને પહેલી ભૌતિક રાશિ કઈ હતી? લંબાઈ. કઈ હતી? લંબાઈ. લંબાઈને આપણે દર્શાવશું L વડે. કેટલા દર્શાવીશું? L વડે. એના પછી છે દળ. દળને દર્શાવીશું કેપિટલ M વડે. પછી છે સમય. શું છે? સમય. સમયને દર્શાવશું કેપિટલ T વડે. શું દર્શાવશું? કેપિટલ T વડે. T એટલે ટાઈમ, લંબાઈ એટલે લેન્થ, દળ એટલે માસ. માસ એટલે દળ થાય. બરાબર. બીજી વસ્તુ, ત્રીજી વસ્તુ પર જઈએ. અહીંયા આપણે જઈએ વિદ્યુત પ્રવાહ. શાના પર જઈએ? વિદ્યુત પ્રવાહ. વિદ્યુત પ્રવાહ દર્શાવીશું A વડે. શું દર્શાવીશું? A વડે. એના પછી આપણે જોઈશું આ છે પરિમાણને કઈ રીતે દર્શાવે એના માટેના મૂળભૂત ભૌતિક રાશિના છે. એના પછી તાપમાન. શું છે? તાપમાન. તાપમાન દર્શાવીશું K વડે. શું દર્શાવીશું? કેપિટલ K વડે. પછી છે દ્રવ્યનો જથ્થો. શું છે? દ્રવ્યનો જથ્થો. એને શું દર્શાવીશું? મોલ વડે. પછી છે જ્યોતિ તીવ્રતા. શું છે? જ્યોતિ તીવ્રતા, જેને કેન્દ્રીય રાશિ દર્શાવાય છે CD વડે. હવે આપણે જ્યારે પણ પારિમાણિક સૂત્રોની ચર્ચા કરીએ ત્યારે આપણી પાસે આ બેનો કોઈ ખાસ ઉપયોગ થતો નથી. આપણે 5 રાશિઓ કેટલી રાખવાની છે? 5. L, M, T, A અને K. બરાબર. અને એમાં પણ ખાસ કોઈ રાખવાની 3 ની. કેટલી રાખવાની છે? 3 ની. ઓકે. તો આપણે મૂળભૂત ભૌતિક રાશિ લખી. હવે જ્યારે કોઈ ભૌતિક રાશિના એકમને તો પહેલા ભૌતિક રાશિ લઈએ છીએ આપણે કદ માટે. શેના માટે સમજીએ? કદ માટે. કદ એટલે શું થાય? ધારો કે આપણે સમઘનનું કદ લઈએ. શું લઈએ? સમઘનનું કદ. સમઘનનું કદ શું થાય? લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ. શું થાય? લંબાઈનો ક્યુબ થાય v બરાબર. આનો એકમ શું થાય? ધારો કે મીટર છે. શું છે? મીટર. તો એકમ શું થશે? મીટર ક્યુબ. શું થશે? મીટર ક્યુબ. હવે મીટર ક્યુબ આવે. શું આવે છે? મીટર ક્યુબ આવે છે. એને સમજો. મીટર એ લંબાઈ કહેવાય. મીટર છે આ લંબાઈનો એકમ છે. લંબાઈને શું થશે? L. શું થશે? L. એટલા માટે કદનું પરિમાણ આપણે શું લખીશું? અહીંયા L ક્યુબ. કેટલું લખીશું? L ક્યુબ. આપણે આ પ્રકારનો ચોરસ કૌંસ શું કરવાનો છે? કૌંસમાં લખવાનું છે. પરિમાણને જ્યારે દર્શાવીએ છીએ ત્યારે શું લખવાનું છે? આ પ્રકારનો એક આ રીતે કે મોટો કૌંસ, એવો મોટો કૌંસ અહીંયા કરવાનો છે. શું લખાશે? L ક્યુબ. શું આવી ગયું? કદ પરિમાણ. હવે એ લખવાનું શું? મેં તમને કીધું કે અહીંયા તમારે 3 વસ્તુ યાદ રાખવાનું છે. M, L, T. શું રાખવાનું છે? M, L, T. M એટલે દળ, L એટલે લંબાઈ અને T એટલે સમય. હવે દેખો સમય કેવો હોય? કલાકમાં હોય, મિનિટમાં, સેકન્ડમાં. સમય જ કહેવાય. બીજી વસ્તુ, જે લંબાઈ જે છે શેમાં હોઈ શકે? કિલોમીટરમાં હોઈ શકે. કોઈ વાર ઊંચાઈની હોય, કોઈ વાર પહોળાઈની હોય, ઊંડાઈની હોય, પણ લંબાઈ તો લંબાઈ જ કહેવાય. એટલે માપ એક જ હોય. અને એના પછી છે તમારા દળ. દળ કિલોગ્રામમાં હોય, ગ્રામમાં હોય, પણ લખાશે શેમાં? અહીંયા M માં. શું લખાશે? M માં. તો અહીંયા જોવા જઈએ તો ધારો કે હું MLT માં લખું છું. મને કદનું પરિમાણ M, L અને T માં સમાન લખું છું. હવે અહીંયા M છે ખરી? ના. તો એ શું કરી? M ની 0 ઘાત. કેટલી કરશો? 0 ઘાત. 0 ઘાત કરો એટલે શું થાય? 1 મળે. કેટલું મળે છે? 1 જ મળે. કોઈ પણ સંખ્યાની 0 ઘાત એટલે શું મળે? 1 મળે. M ની કેટલી ઘાત છે? 3 ઘાત. T છે ખરી ઉપર? ના. T નથી. શું આવશે? 0 ઘાત. મળી ગયું. તો એ જો જ્યારે કોઈ ભૌતિક રાશિના એકમને કઈ ભૌતિક રાશિ લીધી? એક આપણે કદ લીધી. કદનું એકમ શું થાય? મીટર ક્યુબ થાય.
ને મૂળભૂત ભૌતિક રાશિઓ એટલે કઈ છે લંબાઈ દળ સમય વિદ્યુતભાર તાપમાન દ્રવ્ય જથ્થો જ્યોતિ તીવ્રતા એકમના ઘાત વડે શું હોય ઘાત વડે આ કેટલી ઘાત દર્શાવી આપણે 3 ઘાત દર્શાવી છે 3 ઘાત વડે આ દર્શાવવામાં આવે છે તે ઘાતાંકને ભૌતિક રાશિનું પરિમાણ શું કહે છે ભૌતિક રાશિનું પરિમાણ હવે આપણે અહીંયા જોઈએ દળનું પરિમાણ એ શું થાય છે દળ ઉપર કેટલી ઘાત છે 0 તો એનું પરિમાણ કેટલું થશે 0 લંબાઈનું પરિમાણ એ કેટલી ઘાત છે 3 તો કેટલી આવશે 1 અને 3 અને સમયનું કેટલું આવશે સમયનું પરિમાણ કેટલી ઘાત આવશે 0 કેટલી આવે છે 0 તો દળનું પરિમાણ 0 લંબાઈનું પરિમાણ 3 સમયનું પરિમાણ કેટલું થાય છે 0 થાય છે તારી તમે કોઈ પણ લખી શકાય આરામથી ઓકે જો ફટાફટ નોટ કરી લો ઓકે હજુ આપણે નેક્સ્ટ ટોપિક પર જોવાનું છે જોઈ લઈએ આપણે ઓકે વિદ્યાર્થી મિત્રો લખાઈ ગયું હશે હજુ આપણે આ બધુંને ભેગું સમજીએ થોડું હવે આગળ આપણે જઈએ છીએ બળ માટે સમજ જોઈએ છે બળ હું બળ કેમ લઉં છું તો આપણે થોડી વધુ ખબર પડશે એટલા માટે બળને સમજવા માટે આપણે જોઈએ બળ જે છે બળનો એકમ શું થાય ન્યૂટન શું થાય છે ન્યૂટન બરાબર એમ શું દર્શાવે છે n વડે પરંતુ મેં બળનો એક બીજો એકમ કરવા માટે બોલ્યો છું આપણે બળ બરાબર F બરાબર શું લઈ શકીએ m લેવાય F બરાબર m લેવાય m શું છે દળ એ એટલે શું થશે પ્રવેગ તો શું થશે દળ ગુણ્યા પ્રવેગ શું આવે છે દળ ગુણ્યા પ્રવેગ દળનો એકમ શું લેવાય અને કેજી શું લેવાશે કેજી પ્રવેગનો એકમ શું થાય મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર શું આવશે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર લખો શું લખાય કેજી ઇન્ટુ મીટર પ્રતિ શું આવશે સેકન્ડ સ્ક્વેર કેજી મીટર પ્રતિ શું આવશે સેકન્ડ સ્ક્વેર આવું આવે છે કે કેવું યાદ છે કે નહીં થોડું ભણાય તું બરાબર આપણે ચર્ચા કરી ચૂક્યા છે જ્યારે આપણે પૂરક એકમોની વાત કરી હતી ત્યારે કેજી એમ અને સેકન્ડ સ્ક્વેર હવે કેજી એટલે દળની અંદર કયો લખાય m શું લખાશે m એટલે શું લખાશે અહીંયા કને એક પણ ઘાત કોઈ ના આવે શું એક ઘાત લખવાની એક ઘાત m એટલે મીટર કોનો એકમ છે લંબાઈ શું લખાશે l અને અહીંયા જોવા જઈએ તો સમય સેકન્ડ એટલે શું સમય શું લખાશે t ની 2 ઘાત આ t ની 2 ઘાત ઉપર જાય કે માઈનસ કેવી થશે માઈનસ તો m1 l1 અને t - 2 શું થશે t - 2 જવાબ શું આવશે m1 l1 ને t - 2 હવે આપણે કે દળનું પરિમાણ તો દળનું પરિમાણ કેટલું થશે 1 લંબાઈનું પરિમાણ 1 અને સમયનું પરિમાણ તો -2 કેટલું આવે છે -2 તમે આ રીતે કોઈ પણ વસ્તુને દર્શાવી શકો છો ઓકે તો તમે આ રીતે કોઈ પણ દર્શાવી શકો છો બહુ ઈઝી વસ્તુ છે હવે આનો ઉપયોગ કરીને આપણે થોડું આગળ વધીએ છીએ એક વસ્તુ શીખવાનું છે જે બહુ અગત્ય છે આપણા માટે હવે છે પારિમાણિક સૂત્રો આ ચેપ્ટરનો જોવા જઈએ અગત્યના ટોપિકમાંથી બહુ અગત્ય વસ્તુ તો શબ્દ છે પારિમાણિક ઇંગ્લિશ એટલે કેવું હોય તો ડાયમેન્શનલ ઇક્વેશન શું કહેવાય છે ડાયમેન્શનલ ઇક્વેશન તરીકે ઓળખાય છે બરાબર તો આપણે એને સમજવાનું છે અથવા ફોર્મ્યુલા બી કહેવાય છે ડાયમેન્શનલ ફોર્મ્યુલા એ વસ્તુને સમજવા માટે શું છે તો આપણે સમજો આપેલ ભૌતિક રાશિ અને મૂળભૂત ભૌતિક રાશિ વચ્ચે સંબંધ દર્શાવતા સૂત્રને શું કહેવાય છે પારિમાણિક સૂત્ર શું કહે છે પારિમાણિક સૂત્ર કહે છે શું કહે છે પારિમાણિક સૂત્ર કહે છે આપેલ ભૌતિક રાશિ અને મૂળભૂત ભૌતિક રાશિ વચ્ચેના સંબંધ દર્શાવતા સૂત્રનું શું કહે છે પારિમાણિક સૂત્ર કહે છે આપણે થોડા પારિમાણિક સૂત્ર વિશે જોઈએ અને ખબર પડે પહેલા જોઈએ આપણે કદ માટે શેના માટે જોઈએ છીએ કદ માટે કદનું મેં તમને શીખવાડ્યું હાલ જ કીધું તમને એકમ શું થશે મીટર ક્યુબ શું થશે મીટર ક્યુબ તો પારિમાણિક સૂત્ર એનું આવશે m0 મીટર એટલે શું લંબાઈ શું બતાવે છે લંબાઈ સિવાય બીજું કંઈ આવતું છે નહીં
તો m0 l3 અને શું આવશે t0 મેં તમને કીધું mlt શું આપણે એકને mlt ને લઈને ચાલીશું અને આપણે જોઈએ પ્રવેગ શેના માટે જોઈએ છે પ્રવેગનો એકમ શું છે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર હવે એને લખવું શું લખાય તો મીટર પ્રતિ સેકન્ડ શું લખાય મીટર સેકન્ડ માઈનસ 2 પણ લખાય તો એનું પારિમાણિક સૂત્ર શું હશે દેખો મીટર આવ્યું છે સેકન્ડ આવ્યું છે કેજી આવ્યું દળ ના દળ આવ્યું છે ધ્યાનમાં લેવાનું નથી તો મીટરનું શું થશે અહીંયા કરે દળનું m એટલે દળ બરાબર દળનું શું થશે શૂન્ય લંબાઈ એક વખત છે તો એક વખત લખવાનું સમયની કેટલી ઘાત છે -2 t માઈનસ શું આવશે 2 ઓકે તો આ તમે કોઈ પણ પારિમાણિક સૂત્ર લખી શકો છો m0 l3 t0 m0 l1 t માઈનસ 2 ક્લિયર થાય છે ને વસ્તુ હજી તમે માર્ક્સ તો વધારે ખબર પડશે વાંચવું તો પડશે બરાબર તો એની અંદર શું સમાધાન છે કદનું શું છે જે એકમ છે એકમ આગળ જો કદ આ જે મીટર કોનો એકમ છે તો મીટર લંબાઈનું શું આવે એ આવે પ્રવેગનો એકમ છે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર તો મીટર કોનો એકમ છે લંબાઈનો સેકન્ડ એટલે સમયનું શું લેવાય t લેવાય લંબાઈનું શું લેવાય m લેવાય તો એ શું આવ્યું l અને t જ આવે છે એ રીતે આપણે ધ્યાનમાં લઈને ચાલવાનું છે એના પછી જોવા જઈએ તો આપણે ઝડપ લઈએ શું લઈએ છીએ ઝડપ વેગ અથવા ઝડપ વેગ અને ઝડપનો એકમ છે મીટર પ્રતિ સેકન્ડ શું છે મીટર પ્રતિ સેકન્ડ તો દળ શું આવશે m0 એ શું આવશે l1 t - 1 શું આવશે અહીંયા લખવું હોય તો મીટર પ્રતિ સેકન્ડ ઇન્વર્સ બરાબર એ રીતે પણ લખી શકાય છે એના પછી ઘનતા લઈએ શું લઈએ દળ ઘનતા એટલે દળ ભાગ્યા કદ દળનો એકમ કિલોગ્રામ આનો એકમ મીટર ક્યુબ અને લખું શું લખાય કિલોગ્રામ મીટર માઈનસ ક્યુબ મીટર માઈનસ 3 ઘાત તો લખું શું લખાશે દેખો અહીંયા દળ આવ્યું શું આવ્યું છે દળને શું લખાશે કેટલી ઘાત આવશે 1 ઘાત એટલે કઈ છે ની 1 ઘાત અહીંયા કને લંબાઈ કેટલી આવશે -3 સમયથી શું આવશે 0 ઘાત m1 l - 3 t0 આ રીતે તમે કોઈ પણ લખી શકો છો તો તમે આ રીતે કોઈ પણ દર્શાવી તમે આ રીતે કિંમતો અલગ અલગ દર્શાવી શકો છો આવા ઘણા બધા મુદ્દાઓ છે પણ જ્યાં આપણે ભણીશું આગળના ચેપ્ટરોમાં જ્યાં આપણે ભણીશું એવા પોઈન્ટ છે જેનો ઉપયોગ કરવાનો છે જ્યાં પણ આની ચર્ચા થશે જ્યાં પણ એકમ આપણે વાપરીશું બરાબર ત્યાં તેનો ઉપયોગ કરી શકો છો આપણે આપણે બળની વાત કરીએ બળનું તમે હાલત પાડ્યું છે કેટલું આવી તમારા માટે તો m1 l1 2i2 t - 2i2 બરાબર તો આપણે મેળવી ચૂકેલા છો તો જ્યારે પણ એકમ આવે ત્યારે સમજવાનું છે પણ માઇન્ડમાં સેટ કરો દળનો એકમ કિલોગ્રામ માટે શું લેવા m લેવા ચલો હું તમને થોડુંક શોર્ટ હિન્ટ જેવું quiz આપું જ્યારે આપણે મોસ્ટલી એકમ કાઢ્યા હોય ચલો ફટાફટ એકવાર નોટ કરી લો પછી ટોપિક આપણે કવર કરી લઈએ ઓકે વિદ્યાર્થી મિત્રો તો આપણે થોડું વસ્તુને સમજીએ ચલો કઈ રીતે આને યાદ રાખવાનું દળ આવે દળનો એકમ શું થાય કિલોગ્રામ હોઈ શકે કે પછી ગ્રામ પણ હોઈ શકે બરાબર આ બે એકમોમાંથી જ્યારે હોય ત્યારે શું લખવાનું કેપિટલ M શું લખવાનું કેપિટલ M પછી લંબાઈ શું આવે લંબાઈમાં એકમ મીટર હોય સેન્ટીમીટર હોય કોઈ પણ હોય લંબાઈનો એકમ કોઈ પણ હોય સેન્ટીમીટર મીટર નેનોમીટર ગમે તે આ લંબાઈની જગ્યાએ ઘણી વખત ઊંચાઈ હોય ઊંડાઈ હોય પહોળાઈ હોય આ એકમ એ કિલોમીટર હોય દરેક માટે શું લખવાનું L શું આવશે મને L બરાબર ત્રિજ્યા હોય વ્યાસ હોય બધા માટે શું આવશે એક L જ આવશે પછી લંબાઈ પછી શું અહીંયા આવે લંબાઈ પછી આપણે જોઈશું સમય શા માટે જોઈશું સમય માટે સમયનો એકમ શું લેવાય તો સેકન્ડ હોઈ શકે બરાબર મિનિટ હોઈ શકે કલાક હોઈ શકે તો આ બધા માટે શું લેવાશે એકને t શું લેવાશે t બરાબર તો એ આપણે ધ્યાન રાખવાનું છે કે mlt શું રાખવાનું છે mlt આ ત્રણ વસ્તુને આ શબ્દને મગજમાં પકડી લેવાનું છે અને આપણે એના આધારે સૂત્રો બનાવવાના છે તો આ અલગ અલગ સૂત્રોનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ આપણે થોડા ત્રણ ચાર ટોપિક જોઈએ જ્યાં આપણે નજરોમાં આવી ગયેલા હોય ઉપયોગ થઈ ગયેલો હોય એ વસ્તુ જોવા કે તમે ભણી ચૂકેલા હોય ક્યાં ચલો થોડી વસ્તુ કરી બાજુ તમે દબાણ શું ભણી ચૂક્યા છો દબાણ એટલે શું થાય તો દબાણ બરાબર બળ ભાગ્યા ક્ષેત્રફળ શું થાય બળ ભાગ્યા ક્ષેત્રફળ થાય કે ના થાય
બળનો એકમ શું છે ન્યૂટન શું છે ન્યૂટન ક્ષેત્રફળનો એકમ છે મીટર સ્ક્વેર થાય કે ના થાય મીટર સ્ક્વેર હવે ન્યૂટનને બીજું લખવું શું લખાય ન્યૂટનને બીજું લખવું હોય તો આપણે આગળ ચર્ચા કરી કે બળને બીજું એકમ છે કિલોગ્રામ મીટર પછી શું છે સેકન્ડ સ્ક્વેર મીટર સ્ક્વેર તો અહીં હાજર જ છે આ સેકન્ડ સ્ક્વેર ક્યાં આવતું રહેશે નીચે તો કિલોગ્રામ મીટર સેકન્ડ સ્ક્વેર મીટર સ્ક્વેર અહીંયા 1 ઘાત અહીંયા 2 ઘાત એ કેન્સલ થઈ જશે તો જવાબ શું આવશે કણે કિલોગ્રામ સેકન્ડ સ્ક્વેર મીટર ની 1 ઘાત હવે આને કે લઈ જાઓ ઉપર ક્યાં લઈ જાઓ છો ઉપર લઈ જશે જશે કણે કિલોગ્રામ સેકન્ડ ની -2 ઘાત અને મીટર ની -1 ઘાત ચલો કિલોગ્રામ નું શું લખાય કેપિટલ M કેટલી ઘાત આવે +1 ઘાત પછી શું આવે લંબાઈ શું લેવાનું L - 1 સમય શું આવશે T - 2 જે એકમો આપેલા છે એકમના આધારે આપણે કોઈ પણ વસ્તુને મેળવી શકો છો હવે જેમ જેમ આપણે ચેપ્ટર ચાલશે તો તમને પહેલા બી કીધું એમ આપણે જ્યાં પણ ટોપિક આવશે ત્યાં ચર્ચા કરી લઈશું ઓકે તો વધારે આપણે આને ડીપમાં જઈશું નહીં વધારે પણ તમને હેરાન નહીં કરીએ પરંતુ તમારે જોવું હોય તમને મગજમાં શું થતું હોય તમને એવું કીધું હોય કે લંબઘનનું કોનું કીધું હોય લંબઘનનું કદ શું થાય લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ થાય લંબાઈ દરેકનો એકમ શું થાય કદ એટલે શું આવે મીટર ક્યુબ આવે શું લખાય m0 l3 t0 બસ આટલું લખી દેવાનું ઓકે તો આની તમે કોઈ પણ વસ્તુ લખી દેશો બરાબર નેક્સ્ટ લેક્ચરની અંદર આના વિશ્લેષણ વિશે જોવાનું છે કઈ રીતે આનો ઉપયોગ થશે એના વિશે ચર્ચા કરવાની છે તો મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર થેન્ક યુ વેરી મચ